હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આથો લઈ આવવાની ઝંઝટ વગર પૌવા સાથે બનતા ક્રિસ્પી ઢોસા. આ ઢોસાનો સ્વાદ એકદમ બજારમાં મળતા ઢોસા જેવો આવે તે માટે તેનું બેટર અમુક ટિપ્સ સાથે તૈયાર કરીશું. જો તમે મારી રીતના ઢોસા બનાવશો તો પહેલી જ વખતમાં એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ તૈયાર થશે. તો ચલો ચટપટી ચટણી સાથે ઢોસા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં આથો લઈ આવવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ ક્રિસ્પી ઢોસા બનાવવા માટે અડધો બાઉલ પૌવા લઈશું. બટેટા પૌવા બનાવવા માટે આપણે જે પૌવા વાપરતા હોઈએ તે લઈશું. એક બાઉલ ખીચડિયા ચોખા લઈશું. અહીંયા તમે ઘરમાં રહેલ કોઈ પણ ઝીણા ચોખા કે જીરાસર કે ગમે તેનો ઉપયોગ કરી શકો છો, પણ બાસમતી ચોખાનો ઉપયોગ ના કરવો. અને તમે ઘરમાં રહેલ કોઈ પણ કટોરીનું માપ લઈ શકો છો. અડધો બાઉલ પૌવા તો એક બાઉલ ચોખા સાથે 3 ટેબલસ્પૂન અડદની દાળ. મિશ્રણમાં થોડી અડદની દાળ મિક્સ કરવાથી ઇન્સ્ટન્ટ આથો લઈ આવવાની પ્રોસેસને ઝડપ આપે છે. હવે તેને પાણીથી સારી રીતના ધોઈ લઈશું. હવે આ ઇન્સ્ટન્ટ ઢોસાનો સ્વાદ ઓરિજિનલ ઢોસા જેવો આવે તેના માટે આપણે તેને છાશમાં પલાળીશું. તો 2 બાઉલ છાશ લઈશું અને તેને સારી રીતના મિક્સ કરીને ઢાંકીને ચોખા અને પૌવાને 4 કલાક પલાળી દઈએ, જેથી કરીને ચોખા છાશને સારી રીતના એબઝોર્બ કરીને ફૂલી જશે. 4 કલાક જેવું થયું છે. હવે જોઈ લઈએ તો તમે જોઈ શકો છો ચોખા સારી રીતના પલળી ગયા છે. હાથેથી તેનો દાણો દબાવીએ તો તે સારી રીતના તૂટી જાય છે. હવે લેશું મિક્સર જાર. તેમાં આ ચોખા અને પૌવાને મિક્સર જારમાં લઈશું. આ ચોખાને આપણે છાશમાં પલાળ્યા છે, એટલે જો પાણી ઉમેરીશું તો બેટર પતલું થઈ જશે, એટલે પાણી ઉમેર્યા વગર તેને પીસી લઈશું. બાકીના ચોખા અને પૌવાને ફરીથી પીસી લઈશું. તો બેટર એકદમ સરસ પીસાઈને સ્મૂથ થઈ ગયું છે. બેટરને હાથમાં લઈને જોઈએ તો સહેજ રવા જેવું કરકરું છે. તેની થિકનેસ આવી ચમચામાંથી પડે તેવી રાખીશું. જો આ સમયે તમારું બેટર થોડું પતલું થઈ જાય તો તેમાં થોડો રવો ઉમેરીને પરફેક્ટ બનાવી લેવું. તે બેટરમાં રહેલ પાણીને એબ્ઝોર્બ કરીને બેટર થીક બનાવી દેશે. હવે બેટરમાં સ્વાદ અનુસાર મીઠું અને ઢોસાને શેકતી વખતે કલર એકદમ સરસ બ્રાઉન આવે તેના માટે 1 ચમચી ખાંડ ઉમેરીશું. તો થોડી ખાંડ ઉમેરવાથી ઢોસામાં ગળાશ નથી આવતી. સાથે આ ઢોસાને ઇન્સ્ટન્ટ બનાવવાના છે, એટલે તેમાં સરસ જાળી પડે તેના માટે 1/4 ટીસ્પૂન જેટલા બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડા ઉમેરીને બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી દઈએ. સાથે બેટરને થોડું ફેટી લઈએ એટલે સોડા એક્ટિવેટ થઈ જાય. 2 મિનિટ જેવું ફેટ્યું છે, એટલે તમે જોઈ શકો છો બેટરમાં આ રીતના બબલ્સ થાય છે. બેટરમાં આ રીતના બબલ્સ થવાથી ઢોસા એકદમ ક્રિસ્પી અને જાળીદાર બનશે. હવે ઢોસા બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા તવાને ગરમ કરી લીધો છે. હવે તવા પર થોડું તેલ એડ કરીને તેને સારી રીતના ગ્રીસ કરી લઈએ. તો હવે ઢોસો સારી રીતના પથરાય તેના માટે આપણે તવાને થોડો ઠંડો કરીશું, એટલે કે તેનું ટેમ્પરેચર ઓછું કરવાનું છે. એટલે તેમાં થોડું પાણી સ્પ્રિંકલ કરી લઈએ અને સારી રીતના લૂછી લઈએ. અને ગેસની ફ્લેમ ધીમી કરીને બેટરમાંથી 2 ચમચા જેટલું બેટર તવા ઉપર એડ કરી દઈએ. અને હવે ચમચાને અંદરથી બહાર બાજુ ફેરવતા જઈએ
ને ઢોસાને પાથરી લઈએ. તો ઢોસો સારી રીતના પથરાઈ ગયો છે. હવે તેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ક્રિસ્પી કરી લઈએ. અને ઢોસાની ઉપરની સપાટી આ રીતના ડ્રાય થાય એટલે ઉપર થોડું તેલ લગાવી દઈએ. ઢોસાને આપણે હાઈ ગેસની ફ્લેમ ઉપર કૂક નથી કરવાનું, નહીતર તે બહારથી તો ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી સોફ્ટ રહેશે. ઢોસો અંદરની બાજુ આ રીતના થોડો ક્રિસ્પી થાય એટલે તવાને ગેસની ફ્લેમ ઉપર થોડો ફેરવતા જઈને ઢોસાને બધી જ બાજુથી ક્રિસ્પી કરી લઈએ. લગભગ 3 મિનિટ જેવું થયું છે અને ઢોસો બહારથી એકદમ ક્રિસ્પી અને કુરકુરો થઈ ગયો છે. હવે તવેથાથી તેની કિનારી તવાથી અલગ કરી લઈએ. અને હવે ઢોસાને આ રીતના ફોલ્ડ કરી લઈએ. તો જોતા જ મોઢામાં પાણી આવી જાય તેવો આપણો કુરકુરો ઢોસો તૈયાર થઈ ગયો છે. ફરી બીજો ઢોસો તૈયાર કરવા માટે ફટાફટ તવા પર થોડું પાણી છાંટીને તેના ટેમ્પરેચરને ઓછું કરી દઈએ. અને ફરીથી 2 ચમચા બેટર લઈને તેને અંદરથી બહાર બાજુ ફેરવતા જઈને ઢોસાને પાથરી દઈએ. ઢોસાની ઉપરની સપાટી આ રીતના ડ્રાય થાય એટલે તેની ઉપર થોડું તેલ લગાવી દઈએ અને તેને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ક્રિસ્પી કરી લઈએ. બીજો ઢોસો પણ તૈયાર થઈ ગયો છે તો તેને પણ પ્લેટમાં લઈ લઈશું. હવે ઢોસા સાથે સર્વ કરવા તીખી ચટપટી ચટણી બનાવી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં 1 કપ તાજા નાળિયેરનું છીણ લઈશું. જો તમારી પાસે તાજા નાળિયેરનું છીણ ના હોય તો સૂકા નાળિયેરનું છીણ પણ લઈ શકો છો. 2 ચમચી દાળિયાની દાળ, 1 ઇંચ જેટલા આદુના ટુકડા અને ચટણીને થોડી સ્પાઇસી અને કલરફુલ બનાવવા તેના માટે મેં 6 સૂકા લાલ મરચાંને ડીટીયા અને બીનો ભાગ કાઢીને તેને ગરમ પાણીમાં પલાળ્યા હતા. મરચાંને પલાળવાથી તેની તીખાશ ઓછી થઈ જાય છે અને પીસાઈ પણ જાય છે. સરસ રીતના પાણી કાઢીને તેને મિક્સર જારમાં લઈશું. જો તમારી પાસે લાલ સૂકા મરચાં ના હોય તો તેની જગ્યાએ કાશ્મીરી લાલ મરચું પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે ચપટી હિંગ, સ્વાદ અનુસાર મીઠું, ખટાશ માટે અડધા લીંબુનો રસ સાથે અડધો કપ જેટલું પાણી એડ કરીને બધી જ સામગ્રીને પીસી લઈએ. બધી જ સામગ્રીને પીસીને સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો તેની ઉપર તડકો કરી લઈએ. તો તેના માટે 1 ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ મેથી ફૂટી જાય એટલે 1 ચમચી અડદની દાળને સારી રીતના રોસ્ટ કરી લઈએ. દાળ ગોલ્ડન કલરની થાય એટલે તેમાં મીઠા લીમડાના પાન અને 1 સૂકા મરચાંને એડ કરીને તેને પણ સાતળી લઈએ. હવે ગરમ ગરમ વઘારને ચટણીમાં એડ કરી દઈએ. પછી સારી રીતના મિક્સ કરી દઈએ. તો આપણી ઢોસા સાથે સર્વ કરવાની ચટપટી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો ચટણી સાથે ઢોસાને સર્વ કરીશું. તો છે ને બાકી એકદમ ક્રિસ્પી ઢોસા, તો જરૂર એક વખત ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.